હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં। તો આજે આપણે બનાવીશું ફરસાણવાળાની દુકાન જેવા મેથીના ગોટા કે ફૂલવણી ભજીયા। તો ચાલો શરૂ કરીએ બનાવવાનું। તો પરફેક્ટ એવા ફૂલવણી કે પછી તમે ગોટા મેથીના ગોટા પણ કહી શકો। તો બનાવવા માટે આપણે 1 વાટકો મેથી લીધી છે અને અડધો વાટકો આપણે કોથમીર લીધી છે। તો ધોઈ અને પાણી નીતરી છે અને એવી જ રીતના સૂકી જ લેવાની છે, પાણીવાળી નહીં લેવાની। અને હવે આપણે આને સમારી લેવાનું। તો આ મેથી અને કોથમીર આપણે સમારી લીધી છે। તો હવે આપણે ગોટાને સરસ સ્વાદિષ્ટ વધારે બનાવવા માટે આ અડધી ચમચી આપણે આખા ધાણા લીધા છે। અને 8 નંગ આપણે આખા મરી લીધા છે। હવે આને આપણે આખા પાખા ખાંડી લેશું। તો આ આપણે 200 ગ્રામ બેસન લીધો છે, ચાળીને જ લેવાનો બેસન, એટલે આપણે ભજીયાનું બેટર બનાવીએ એમાં ગઠોડા ન પડે। તો હવે પહેલા આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને 2 ચપટી જેટલી આપણે હિંગ એડ કરીશું। આ આપણે આખા પાખા ખાંડેલા ધાણા અને મરી એડ કરી દઈશું અને આ 2 ચપટી જેટલા આપણે અજમા લીધા છે, તો હાથેથી આવી રીતના ક્રશ કરીને તે એડ કરી દઈશું। અને તો આ તીખાસ માટે આપણે 2 મરચાં લીધા છે, તો મરચાંની પેસ્ટ નહીં કરવાની, આવા ઝીણા ઝીણા સમારી લેવાના। 2 મરચાં એડ કરી દઈશું અને આ 1 ચમચી જેટલા આપણે છીણેલું આદું લીધું છે, તો આદું નહીં છીણીને જ લેવાનું, પેસ્ટ નહીં બનાવવાની। અને આ આપણે ધાણા એડ કરી દઈશું, મેથી એડ કરી દઈશું અને એક વખત આવી જ રીતના આપણે આને મિક્સ કરી દઈશું। તો હવે પાણી એડ કરતું જવાનું અને બેટર તૈયાર કરી લઈશું। તો બહુ પાતળું પણ નહીં અને બહુ જાડું પણ નહીં, એવી રીતના આપણે સરસ એવું ભજીયા પડે એવું આપણે બેટર તૈયાર કરી લેવાનું આમાંથી। તમે ધાણા અને મેથી તમારા ટેસ્ટ મુજબ થોડા ઝાઝા ઓછા કરી શકો છો। થોડુંક વધારે પ્રમાણ હોય તો ટેસ્ટ સારો આવે। તો જોઈ શકો છો આવું જ આપણે બેટર તૈયાર કરવાનું છે। તો હવે આપણે પહેલા તેલ મૂકી દઈશું। આ તેલ ગરમ આપણે મૂકી દીધું, તેલ ગરમ થવા એક કઢાઈમાં। તો હવે આપણે બેટરમાં અને પછી જ આ પ્રોસેસ કરવાની। તો હવે આપણે આમાં 2 થી 3 ચપટી જેટલા આપણે બેકિંગ સોડા એડ કરીશું। પછી આપણે આમાં અડધો લીંબુનો રસ એડ કરી દઈશું અને આને મિક્સ કરી દઈશું, એટલે સરસ એવા જાળીદાર આપણા ભજીયા બનશે। તો હવે પહેલા આપણે આમાં થોડું બેટર એડ કરીને જોઈ લેશું। તો આવું આપણે તેલ ગરમ થઈ જાય આટલું જ ગરમ થઈ છે। તો ભજીયા પાડી ત્યારે આપણે ગેસની ફ્લેમ સાવ સ્લો કરી નાખવાની
અને હવે આપણે બેટરમાંથી આવી રીતના થોડુંક લઈ અને આવી રીતના હાથેથી આંગળાની મદદથી આવી રીતના આપણે ભજીયું એડ કરી દેવાનું. તમારે જેવડી સાઈઝના ગોટા બનાવવા હોય એવડી સાઈઝના. તો થોડીક વાર થશે એટલે એની રીતે જ બધા જ આવી રીતના ઉપર આવી જશે. આપણે અડવાના નહીં, એની રીતે જ આવી રીતના તમે જોઈ શકો છો એની રીતના જ આખા કરી જાય છે. તો એવા આપણે તો એની રીતે જ આ પલટી જાય છે. તો આપણે પલટાવવાની જરૂર નથી. થોડીક વાર જોઈ શકો છો બધા જ આવી રીતના આવી જાય ઉપર. પછી આપણે એક વખત આવી રીતના પલટાવી દેવાના. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની, એટલે અંદર સુધી આપણા ભજીયા પાકી જાય. અને આવી રીતના 2 થી 3 વખત તમે પલટાવશો એટલે પાકી જશે. ગેસની ફ્લેમ સ્લો હશે એટલે આપણે ઉપરથી લાલ પણ નહીં થઈ જાય, કલર પણ આવો ને આવો જ રહેશે. નકર અંદરથી કાચા રહેશે. તમે ફૂલ ગેસની ફ્લેમ રાખશો તો અને ઉપરથી લાલ થઈ જશે. તો ધીમા ગેસે જ આપણે આને પકાવવાના. અને ફૂલ ગેસ હશે તો તેલ પણ ચડી જશે. આમાં તેલ પણ નહીં ચડે. આપણે પરફેક્ટ એવા થઈ ગયા છે. તો હવે આપણે આને લઈ લેશું, તેલ નિતારી દેશું. આપણે બધા જ આવી રીતના બનાવી લેશું. જો તમે જોઈ શકો છો એની મેળે જ આવી રીતના ઉપર આવી જઈશ. તો જોઈ શકો છો બધા જ સરસ એવા તૈયાર થઈ ગયા છે. તો હું તમને આમાંથી એક તોડીને બતાવીશ. તો સરસ એવી જાળી પડી છે અને સરસ એવા અંદરથી પાકી પણ ગયા છે. તો તૈયાર છે આપણા મેથીના ગોટા કે ફૂલવણી ભજીયા. તો જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.